રાજ્યમાં બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે અને અમદાવાદમાં પણ દિવસે ગરમી, રાત્રે અને વહેલી સવારે ઠંડીનો અનુભવ થાય છે, જેના કારણે રોગચાળાના ભરડામાં લોકો આવી રહ્યા છે. વાયરલ ઇન્ફેક્શનના કારણે અમદાવાદની સરકારી હોસ્પિટલમાં રીસની કતાર જોવા મળે છે. સિવિલ હોસ્પિટલમાં શરદી, ખાંસી, તાવના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. બેવડી ઋતુમાં વધતા રોગચાળા વચ્ચે કોરોના વાયરસે પણ એકવાર જોર પકડ્યું છે. હાલ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ 4 દર્દી દાખલ છે. આ સ્થિતિમાં ડોક્ટરે લોકોને ડરવાની નહીં પરંતુ સાવચેત રહેવાની સલાહ આપી છે. અત્યારે આપણે જોઈએ તો મિક્સ ઇન્ફેક્શનના ઘણા કેસીસ છે અને ઓપીડીની અંદર જે આવતા દર્દીઓની સંખ્યા પણ એવું કહીશું તો કે અરાઉન્ડ 3000 થી 3500ની વચ્ચે હોય છે. કોવિડની વાત કરીશ તો અત્યારે અમારી પાસે 4 ઇન્ડોર દર્દી છે. આપણે એમ કહીશું કે જેને H1N1 નથી કે એને કોવિડ નથી અને છતાં વાયરલ ઇન્ફેક્શનના સિમ્ટમ્સ છે, લાઈક કફ, કોલ્ડ, ફીવર, તો આ વ્યક્તિને અધર વાયરલ ઇન્ફેક્શન હોવાના ચાન્સ છે. એટલે કે કોઈ પણ વ્યક્તિને જ્યારે હાઈગ્રેડ ફીવર હોય, કફ, કોલ્ડ હોય તો ડેફિનેટલી ડૉક્ટરની સલાહ લો અને એ પ્રમાણે ઇન્વેસ્ટિગેશન કરાવો. પેનિક થવાનું નથી, ગભરાવાનું નથી, પણ ડેફિનેટલી અત્યારનો સમય એવો છે કે સાવચેત રહેવાનું છે. એમાં ખાસ કરીને હું કહીશ સિનિયર સિટીઝન વિથ કોમોર્બિડ કન્ડિશન જેની હોય અથવા બાળકો, આ લોકોથી દૂર રહેવાનું છે. અને જે વ્યક્તિને પોતાને સિમ્ટમ્સ હોય એ પોતાને આઇસોલેટ કરે, માસ્ક પહેરે તો આપણે એને સ્પ્રેડ થતું અટકાવી શકીશું. અત્યારે જે 4 દર્દી છે એ ડેફિનેટલી ઓક્સિજન રિક્વાયરમેન્ટવાળા છે અને એટલા માટે જ એમને આપણે દાખલ રાખ્યા છે. પણ 4 વ્યક્તિને કહીશું તો કોમોર્બિડ કન્ડિશન એમની સાથે છે, જેથી કરીને એમને ઇન્ફેક્શન થવાના ચાન્સ થોડા વધતા જાય છે. સુરતના ઉત્તરાયણ પાવર હાઉસનો 30 વર્ષ જૂનો ટાવર માત્ર 5 સેકન્ડમાં જ ધ્વસ્ત થઈ ગયો. તો આ સાથે કુલિંગ ટાવર આશરે 85 મીટર ઊંચો અને 70 મીટર પહોળો હતો, જેને આજે બ્લાસ્ટ કરી સેકન્ડોમાં જ ઉડાવી દેવાયો. આ ટાવરને તોડવા માટે 262.5 કિલો ડાયનામાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો. ટાવરને 2017માં ભંગાર જાહેર કરવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પાવર સ્ટેશનમાં કુલ 375 અને 135 મેગાવોટના 2 પ્લાન્ટ કાર્યરત હતા, જેમાં 135 મેગાવોટનો પ્લાન્ટ જૂનો હતો. આટલા વર્ષો થઈ જવાના કારણે તેને કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ તોડી પાડવામાં આવ્યો. પાવર હાઉસની ચીમનીને કંટ્રોલ બ્લાસ્ટિંગ ઇમ્પ્લોઝન ટેકનિકથી જમીદોસ કરાયો છે અને આ સાથે જ ઉત્તરાયણ પાવર હાઉસનો ટાવર ઇતિહાસ બની ગયો છે. કુલિંગ ટાવરનું ડિમોલિશન માટે પ્રક્રિયા ધરેલી. કુલિંગ ટાવરની અંદર આ 7 સેકન્ડની અંદર આખું એક્સપ્લોઝન થયું અને સીધો જે રીતે અમે વિચારતા હતા એક્ઝેક્ટ એ પ્રમાણે સીધો કુલિંગ ટાવરનો મલવો જે છે આખું સ્ટ્રક્ચર એ સીધું નીચે બેસી ગયું. અહીંયા સ્વામિનારાયણનું મંદિર પણ છે, તો સંતોને અમે મળ્યા, એમને રિક્વેસ્ટ પણ કરી કે આવી રીતે અમારે કરવાનું છે ને તમે અમને સહકાર આપજો. તો એટલો બધો એ લોકો ખુશ થયા અને એટલો બધો કોઓપરેટ અમને કર્યો. આજે તો અમે ત્યાં જમવાના પણ છીએ. એટલે કહેવાનું શું કે આખી પ્રોસેસમાં અમને ખૂબ જ સારો એવો સહકાર મળ્યો અને એના લીધે જ અમે આ સારી રીતે પ્રક્રિયા કરી છે. જામનગરના ગ્રામ્ય પંથકના વાતાવરણમાં પલટો આવ્યો છે. લાલપુર, હરિપરા, આકીખાણા, મડીલામાં વરસાદ શરૂ થયો છે. માવઠાથી ખેડૂતોના પાકને પણ નુકસાનની ભીતિ છે. જામનગર ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. જોરદાર પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને ધોધમાર ચોમાસા જેવો જ વરસાદ શરૂ થયો છે. તો બપોર બાદ આ વરસાદની શરૂઆત થઈ છે. ખેતીને મોટા પાયે નુકસાન છે. તો માવઠાથી ખેડૂતોના પાકને નુકસાન છે. એક તરફ ખેડૂતો પણ વળતર આપવાની માંગ કરી રહ્યા છે, કારણ કે આ પહેલા 1 મહિના પહેલા પણ જ્યારે વરસાદ આવ્યો હતો ત્યારે પણ વળતરની માંગ કરવામાં આવી હતી, પરંતુ સરકાર તરફથી કહેવામાં આવ્યું કે કોઈ નુકસાની નથી. પરંતુ આ વખતે મોટી નુકસાની છે, ત્યારે જોવાનું રહેશે કે સરકાર તરફથી શું નિર્ણય લેવાય છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કિંજલ પાસેથી. જી કિંજલ, જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. કયા કયા વિસ્તાર છે કે જ્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે?
બિલકુલ સંધ્યા, જે પ્રકારે વાત કરવામાં આવે, હાલ જામનગર જિલ્લાના લાલપુર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં છે હાલ વરસાદ છે તે શરૂ થયો છે, કમોસમી વરસાદ છે તે શરૂ થયો છે. અત્યારે જે પ્રકારના દ્રશ્યો હું દેખાડીશ, હાલ પણ ધીમી ધારે વરસાદ છે તે શરૂ થયો છે, જે રસ્તા ઉપર અત્યારે જોઈ શકાય છે, રસ્તાઓ પણ ભીના થઈ ચૂક્યા છે. બીજી તરફ જે પ્રકારે ખેડૂતોનો પાક છે તે પાક પડ્યો છે, તે પાકને લઈને ખેડૂતોની ચિંતા છે તે ઘેરી બની છે. જે પ્રકારે વાત કરવામાં આવે, ઉનાળાની અંદર જે કમોસમી વરસાદ શરૂ થયો છે, જેને લઈને જે શિયાળુ પાક કાઢવામાં આવ્યો છે, આ પાક પણ પડ્યો છે. બીજી તરફ અત્યારે ભર ઉનાળે જ્યારે માર્ચ ચાલી રહ્યો છે ત્યારે જે વરસાદી સિઝન છે તે શરૂ થઈ છે. જે પ્રકારે એક્સક્લુઝિવ દ્રશ્યો હાલ દેખાડી રહ્યા છે લાલપુર પંથકના હરિપર, આરીખાણા અને જે આસપાસના ભોળેશ્વર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે, મુરેલા સહિતના જે ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા ઉપર અત્યારે વરસાદ છે તે ભર બપોરે શરૂ થયો છે. જે પ્રકારે કડાકા ભડાકા સાથે જે વરસાદ શરૂ થયો છે, ધીમી ધારે વરસાદ હાલ વરસી રહ્યો છે. થોડી વાર પહેલા અહીં વરસાદ છે તે સારો એવો વરસી રહ્યો હતો. કમોસમી વરસાદને લઈને ખેડૂતોની ચિંતા છે તે વધી છે. જે પ્રકારે વાત કરવામાં આવે, ખેડૂતોનો પાકને જે નુકસાની છે ત્યારે આ પાકની નુકસાનીમાં હાલારમાં પણ દ્વારકા જિલ્લામાં પણ છેલ્લા 2-3 દિવસ સુધી કમોસમી વરસાદ સતત વરસી રહ્યો છે. ત્યારે જામનગરના પણ જે લાલપુર જામજોધપુર પંથક છે એના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને હવે ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક સહાયની માંગણી કરી રહ્યા છે. કારણ કે જે પ્રકારે ખેડૂતોનો માલ છે તે બગડી રહ્યો છે, જણસી છે તે બગડી રહી છે, ત્યારે સરકાર બહાર આવે તેવું ઈચ્છી રહ્યા છે. જે કિંજલ, આપનો આભાર મારી સાથે જોડાવા બદલ. તો ખેડૂતોને મોટા પાયે નુકસાન છે અને વળતરની માંગ કરી રહ્યા છે. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. અગાઉ અમદાવાદની મેટ્રોની કામગીરીમાં કામ કરી ચૂક્યો છે. સાણંદના તેલાવ ગામનો એક વિડીયો વાયરલ. તેલાવ ગામમાં યુવકને માર મરાયો. 1 સપ્તાહ પહેલા બની હતી ઘટના. સાણંદ પોલીસે આ અંગે કોઈ કાર્યવાહી ન કરતા અનેક સવાલ. ગુજરાતના ધારાસભ્યો રંગાયા ક્રિકેટના રંગમાં. સ્વર્ણિમ ગુજરાત એમએલએ ક્રિકેટ લીગમાં ધારાસભ્યો બન્યા ક્રિકેટર. 10 ટીમોએ લીધો ભાગ. ખાલિસ્તાન સમર્થિત ઓડિયો વિડીયો વાયરલ કરવા મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સાયબર યુનિટને મળી મોટી સફળતા. સાયબર યુનિટે મધ્યપ્રદેશના રીવાથી વધુ 20 સિમ બોક્સ કબજે કર્યા. અમદાવાદમાં ભારત ઓસ્ટ્રેલિયાની ટેસ્ટ મેચમાં વિઘ્ન ઉભો કરવા ધમકી અપાયા બાદ કાર્યવાહી. ધમકીના તાર કેનેડા, પાકિસ્તાન, બાંગ્લાદેશથી જોડાયેલા હોવાનું પણ સામે આવ્યું. ધમકી મળ્યા બાદ મધ્યપ્રદેશથી 2 લોકોની સિમ બોક્સ સાથે કરાઈ ધરપકડ. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં વધુ 2 બોક્સ હોવાનો થયો ખુલાસો. મહેસાણાનું ઊંઝા એપીએમસી 7 દિવસ બંધ રહેશે. 27 તારીખ માર્ચથી 2 એપ્રિલ સુધી માર્કેટયાર્ડ બંધ રહેશે. માર્ચ એન્ડિંગમાં વેપારીઓને હિસાબ માટે માર્કેટયાર્ડ બંધ રાખવાનો નિર્ણય. સોમનાથમાં માસિક શિવરાત્રીની ભક્તિભાવપૂર્વક ઉજવણી. 42 વર્ષ સુધી સોમનાથની સેવા કરનાર પ્રક્ષાલન પૂજારીને ફરજ પરની અંતિમ શિવરાત્રી પર મુખ્ય યજમાન બનાવી ટ્રસ્ટે વિદાય આપી. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સારવાર લેતા કોરોના પોઝિટિવ દર્દીનું મોત. હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં હતા. સારવાર હેઠળ 68 વર્ષીય દર્દીને ટીબી, અસ્થમા અને હાઇપરટેન્શનની હતી બીમારી. તો ગુજરાતમાં કોરોના રોગચાળાના ભરડા વચ્ચે ફરી કોરોના કેસમાં થયો ઉછાળો. 24 કલાકમાં 118 નવા કેસ. અમદાવાદમાં સૌથી વધુ 54 નવા કેસ. રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 800 પાર પહોંચી. અમદાવાદના